મિત્રો, મારા કાકા મહારાજના ઓટલાનું પૂરણ કરવાનું છે. એના માટે જે મારા ગામમાં જૂના ઘર હતા એને અમે ઈંટો લેવા આવ્યા છીએ. તો જે અમારા જૂના ઘર પડી ગયા છે તો એ ઈંટો લઈ જઈશું અને એનું પૂરણ કરીશું. મિત્રો, તો તમને દેખાડો મારા જૂના ઘર કેવા હતા. અત્યારે પડી ગયા છે પણ ખાલી દીવાલ જ છે. મિત્રો જુઓ, અમારા જૂના ઘરની દીવાલ જે અમારા બાપ દાદા પૂર્વજોએ આ મકાન બનાવેલા છે. જુઓ મિત્રો, કે ઘણા વર્ષો થઈ ગયા છતાં પણ આ દીવાલ એમ એમ જ છે. કારણ કે પહેલાંનું ચરણતર બહુ સારું હતું. મિત્રો તમે જોઈ શકો છો, અને મારા બધા ભાઈઓ રોડા લેવા આવ્યા છે. ગામની વચ્ચે વચ્ચે મારો ઘર છે મિત્રો, જે જૂના છે તમે જોઈ શકો છો. મિત્રો કમ્પ્લીટ ઓલું ભરાઈ ગયું છે, જેટલું પૂરણ થયા હોય એટલું. જુઓ મિત્રો, જો મિત્રો આખું અમારું જૂનું ઘર છે. મિત્રો આ અમારા જૂના ઘર, અમારો માર્ટ કહેવાય. જોઈ શકો છો હજુ પણ એમાં એમ જ છે, અને બીજી જગ્યા પણ અમારી જ છે. અમારી કુળદેવી માં વાઘેશ્વરી માનું મંદિર જુઓ મિત્રો, અને એની સાઈડમાં ગોગા મહારાજનું મંદિર છે. મિત્રો અમે ઘરે આવી ગયા ને, હવે રોડા નીચે ખાલી કરવાના છે. તમારા મુકો ભાઈ રોડા ખાલી કરશે. ચમન ભાઈ, અકો ભાઈ, વાઘાના મારા પોટલામાં પૂરણ કરવાનું છે. તો મિત્રો જુઓ, કમ્પ્લીટ રોડા નાખી દીધા છે, અને હવે ઉપર પાણી છાંટીને પછી ફોડવામાં આવશે. જે અત્યારે મોટી મોટી ઈંટો ફોડી નાખશે, પછી જે ના ફૂટે એમાં પાણી રેડી પછી એકદમ જેરદો કરી દઈશું. મિત્રો જુઓ, ટકાટક થઈ ગયું છે. મારા મેનબા ફોડવા માંડ્યા છે, નહીં ચકડું લાકડું લઈને ના ફૂટાય નથી.